दोस्तों प्रीवियस लेक्चर में आपणे टेलिस्कोपનું રિઝોલ્વિંગ પાવરનું સૂત્ર જોયું હતું। ટેલિસ્કોપનું રિઝોલ્વિંગ પાવર શું છે એ આપણે સમજ્યા હતા। दोस्तों એની અંદર બધી જ વાત કરી દીધી હતી, રેલેનું પ્રમાણ, રેલેની ક્રાઇટેરિયન બધી જ ચર્ચા કરી દીધી। આજે આપણે શોર્ટ એન્ડ સ્વીટ ટોપિક બહુ મસ્ત છે, માઇક્રોસ્કોપનો રિઝોલ્વિંગ પાવર। બધી જ વાત જો પ્રીવિયસ લેક્ચર સમજી ગયા હોય ને જેને પ્રીવિયસ લેક્ચર કમ્પ્લીટ જોયો હોય એને આ લેક્ચરમાં બહુ બધું ગૂંચવણમાં પડવાને બદલે બહુ સિમ્પલ વાત મગજમાં રાખવાની છે કે માઇક્રોસ્કોપ જે છે એની અંદર દાખલા તરીકે માઇક્રોસ્કોપનો એક ઓબ્જેક્ટિવ લેન્સ છે અને આ એની પ્રિન્સિપલ અક્ષ છે અને માઇક્રોસ્કોપમાં બિંદુવત વસ્તુ એટલે સૂક્ષ્મ વસ્તુ નજીક હોય ઓબ્જેક્ટિવની, આપણને ખ્યાલ છે, રાઈટ। અને આ જે છે એ લેન્સનો અપર્ચર છે, રાઈટ। ધારો કે આને કેપિટલ ડી કહી દો, લેન્સનો વ્યાસ, જેટલો લેન્સનો ઓપન ભાગ જે છે એ લેન્સનો વ્યાસ એટલે એનો એપર્ચર છે એ ડી છે, ક્લિયર। હવે મિત્રો આ એક બિંદુવત વસ્તુ હોય એની ઇમેજ કઈ વિવર્તન ભાત, વિવર્તન વિશે બધી જ વસ્તુ સમજાવી દીધી એટલે સીધી વિવર્તન પેટર્ન હું અહીંયા તમને દોરું તો એનો મધ્યસ્થ અધિકતમ હોય, આ મધ્યસ્થ અધિકતમ છે, એના પછી આ પ્રથમ ન્યૂનતમ હોય। જો એક સિંગલ બિંદુવત વસ્તુ માટે તમે વાત કરો તો એના મધ્યસ્થ અધિકતમના ફાઇનલી જે પોઈન્ટ જે છે લો લાસ્ટ સ્પર્શક એટલે કે આનો મધ્યસ્થ અધિકતમ આટલાના ખૂણે આ ડેલ્ટા થીટા કહેવાય અને આ ડેલ્ટા થીટાની વેલ્યુ 1.22 લેમ્બડા બાય ડી હોય એ આપણે પ્રીવિયસ લેક્ચરમાં સમજી ગયા છે। એટલે આ મધ્યસ્થ અધિકતમની પહોળાઈ, અથવા તો આ રીતે વિચારો તો એકનું અધિકતમ અને આ બીજાનું અધિકતમ સેન્ટર ટુ સેન્ટર ડિસ્ટન્સ લ્યો એટલે એકની પહોળાઈ જેટલું જ થઈ જશે। તો અહીંયા તમારું મધ્યસ્થ અધિકતમની પહોળાઈ જો આટલા અંતર માટે આનું કોણીય વિભેદન કહેવાય કે આટલા સુધી અંતર તમે બે વસ્તુને છૂટી જોઈ શકો, આ પ્રીવિયસ લેક્ચરમાં આપણે જોયું હતું। તો આ તમારા એક બિંદુવત વસ્તુ માટે થાય તો આનું જે સૂત્ર તમે લખો અથવા તો મધ્યસ્થ અધિકતમની જે પહોળાઈ છે તમે કમ્પ્લીટ લખો તો કેટલી થાય તો કે ધારો કે આ ઇમેજ આપણને વી જેટલા અંતરે મળે તો આને તમે ચાપ કન્સિડર કરી લ્યો તો ચાપ બરાબર ખૂણો ગુણ્યા ત્રિજ્યા, એટલે આની પહોળાઈ કેટલી થાય એટલે કે ખૂણો બરાબર શું થાય તો કે 1.22 લેમ્બડા બાય ડી। તો આ ચાપનું જે માપ છે આ ધારો કે ડેલ્ટા એક્સ કહી દઈએ તો ચાપ ડેલ્ટા એક્સ બરાબર ખૂણો ગુણ્યા ત્રિજ્યા, એટલે ખૂણો કેટલો તો કે 1.22 લેમ્બડા બાય ડી અને ત્રિજ્યા તરીકે શું આવે પ્રતિબિંબ અંતર વી આવે। ધારો કે આને ડેલ્ટા એક્સ કહી દઈએ આ। એક કન્સિડરેશન આ, બીજું કન્સિડરેશન શું તો કે આને સ્પષ્ટ જોવી એ બરોબર છે, વસ્તુને સ્પષ્ટ જોવા માટેની એક વિવર્તન ભાત જે છે ને મધ્યસ્થ અધિકતમની પહોળાઈ 1.22 લેમ્બડા બાય ડી ઇન્ટુ વી એટલે કે ડેલ્ટા એક્સ જેટલું હોય એટલે એનું સ્પષ્ટ પ્રતિબિંબ આપણને મળ્યું, ક્લિયર। વિવર્તન ભાત માટે આ વસ્તુ સમજાવી। હવે મિત્રો વાસ્તવમાં શું હોય કે આપણે બે વસ્તુને છૂટી જોવી, એને તો આપણે વિભેદન શક્તિ અથવા તો રિઝોલ્વિંગ પાવર કહીએ છીએ, રાઈટ। એટલે હું અહીંયા બે વસ્તુ બતાવું અહીંયા ડિફરન્ટ, અને એના માટે હું એંગલ અહીંયા ઓપ્ટિકલ લેન્સનો જે લેન્સનો ઓપ્ટિકલ પોઈન્ટ છે ત્યાંથી ને આ રીતે લંબાવી દો તો આ બંને વચ્ચેનું જે ડિસ્ટન્સ મિનિમમ છે એ જેનું ઓછામાં ઓછું અંતર, જેનો ડિસ્ટન્સ મિનિમમની વેલ્યુ ઓછી હોય એટલે કે જે ઓછામાં ઓછા અંતરે હોવા છતાંય આપણે જોઈ શકતા હોય સરળતાથી બંનેને છૂટા તો એનો રિઝોલ્વિંગ પાવર એ માઇક્રોસ્કોપનો રિઝોલ્વિંગ પાવર કહેવાય, રાઈટ। ઘણી વખત આપણને છે તો એકદમ નજીક વસ્તુ આવી જાય તો આપણને બંને છૂટી જોઈ શકતા નથી, મેં કાલના લેક્ચરમાં તમને કીધું હતું। તો એ જ રીતે બે અત્યંત સૂક્ષ્મ વસ્તુ અત્યંત નજીક હોય તો એને છૂટી જોયું હોય તો ડિસ્ટન્સ મિનિમમ કેટલું હોવું જોઈએ। જે મશીન અથવા તો જે માઇક્રોસ્કોપ છે એનું ડિસ્ટન્સ મિનિમમ જેનું નાનું એટલે કે નાનામાં નાના એંગલ, નાનામાં નાના ખૂણા માટે અથવા તો ઓછામાં ઓછું અંતર જેનું હોય છતાં પણ એ જોઈ શકતું હોય સ્પષ્ટ છૂટું તો એનો પાવર સારો કહેવાય। તો પહેલાં આપણે ડિસ્ટન્સ મિનિમમ મેળવ્યા કેટલું હોય તો આપણને ખબર છે કે વસ્તુને આપણે લગભગ મુખ્ય કેન્દ્ર જેટલા અંતરે મૂકતા હોય ઓબ્જેક્ટિવના FO, ઓબ્જેક્ટિવ લેન્સના મુખ્ય અંતરથી મુખ્ય કેન્દ્ર અંતર કરતાં થોડું વધારે હોય પણ નિયર અબાઉટ ફોકલ લેન્થ હોય ત્યારે તમને અહીંયા સ્પષ્ટ ઇમેજ મળે।
તો અહીંયા તમારું લગભગ મુખ્ય કેન્દ્ર કરતાં સહેજ વધારે હોય, પણ આપણે નિયર અબાઉટ એફ વસ્તુ અંતર યુ ઇઝ ઇક્વલ ટુ નિયર અબાઉટ કેટલું લેશું? FO. તો જે ખૂણો ડેલ્ટા થીટા અહીંયા મળે છે એ જ ખૂણો અહીં સામે મળતો હોય ઓપ્ટિકલ સેન્ટરમાંથી જે પાસ થાય. તો આ તમારા માટે ડેલ્ટા થીટા થયો. તો આ સાઈડ માટે તમે ઇક્વેશન લખો કે ચાપ એટલે કે ડિસ્ટન્સ મિનિમમ, આ બે વસ્તુ વચ્ચેનું લઘુત્તમ અંતર કેટલું હોય કે જ્યાં સુધી આપણે સ્પષ્ટ જોઈ શકીએ પ્રતિબિંબ, રાઈટ? તો ડિસ્ટન્સ મિનિમમ એટલે અહીંયા ચાપ તરીકે વર્ક કરે, ખૂણો ગુણ્યા ત્રિજ્યા એટલે ખૂણો તમારો ડેલ્ટા થીટા, અને અહીંયા ત્રિજ્યા તરીકે શું આવશે? ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ F અથવા તો FO, આપણે F નામ આપી દઈએ કારણ કે એક જ ઓબ્જેક્ટિવની અત્યારે વાત કરીએ એટલે F. ક્લિયર? તો અહીંયા તમારો ડેલ્ટા થીટા શું થયો? તો કે 1.22 લેમ્બડા બાય ડી ઇન્ટુ F ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ મિનિમમ. તો આ ફોર્મમાં તમારું ડિસ્ટન્સ મિનિમમ આવે. હવે તમારો પ્રશ્ન એ આવીને ઊભો રહે કે F બાય ડી શું? જો સમજીએ મિત્રો, અહીંયા એક મહત્વની બીજો એંગલ વ્યાખ્યાયિત કરવાનો છે કે જ્યાં વસ્તુ છે એ ઓબ્જેક્ટિવના ઉપરના બિંદુ સાથે એટલે કે ના વ્યાસાંત બિંદુ સાથે જે એંગલ બનાવે એને આપણે કહી દઈએ બીટા. તો tan બીટા કેટલો થાય? tan બીટા ઇઝ ઇક્વલ ટુ સામેની બાજુ એટલે આટલું જ, આટલું એટલે કેટલું? તો કે d/2, કારણ કે ટોટલ d હોય તો આ d/2 હોય, તો સામેની બાજુ એટલે કે d/2 અને પાસેની બાજુ f એટલે d/2/f એટલે d/2f થાય. તો આની ઉપરથી d/f કેટલો થાય? d/f ઇઝ ઇક્વલ ટુ 2 tan બીટા, રાઈટ? તો અહીંયા અને આપણને ખબર છે કે ઓબ્જેક્ટિવ લેન્સ આ એ માઇક્રોસ્કોપ અને ટેલિસ્કોપની અંદર વસ્તુ આખી જુદી હોય. માઇક્રોસ્કોપની અંદર ઓબ્જેક્ટિવ લેન્સ અત્યંત નાનો હોય અને આ સૂક્ષ્મ આ વસ્તુ જે અત્યંત નજીક હોય એટલે tan બીટા અથવા તો બીટા એ અત્યંત નાનો ખૂણો બનતો હોય એટલે આના બરાબર તમે sin બીટા પણ લખી શકો. એટલે d/f ઇઝ ઇક્વલ ટુ નિયર અબાઉટ 2 sin બીટા પણ લખી શકાય નાના એંગલ માટે. તો જ્યાં તમને d/f દેખાય ત્યાં 2 sin બીટા પણ મૂકી શકાય. તો અહીંયા તમને f/d દેખાય. જો તો ડિસ્ટન્સ મિનિમમની જગ્યા ઉપર તમે શું મૂકી શકો? f/d એટલે આનું વ્યસ્ત એટલે 2 sin બીટા આનું વ્યસ્ત એટલે ઉપર આપણે મૂકશું 1.22 લેમ્બડા બાય f/d એટલે કે આનું વ્યસ્ત એટલે 2 sin બીટા છેદમાં જશે એટલે બાય 2 sin બીટા. મિત્રો આ ડિસ્ટન્સ મિનિમમનું સૂત્ર આવ્યું. એટલે કહેવાનો મતલબ શું છે કે બે વસ્તુ વચ્ચેનું ડિસ્ટન્સ મિનિમમ 1.22 લેમ્બડા બાય 2 sin બીટા જેટલું હોવું જોઈએ તો જ આ બે વસ્તુને તમે સ્પષ્ટ જોઈ શકો. આવો બાબત બધાને ક્લિયર થઈ ગયો છે? 1.22 લેમ્બડા બાય 2 sin બીટા જેટલું ડિસ્ટન્સ મિનિમમ જોઈએ. હવે આપણે આવીએ રિઝોલ્વિંગ પાવર ઉપર. તો દોસ્તો રિઝોલ્વિંગ પાવર કોને કહેવાય? મેં કાલે જ તમને કીધું હતું, પ્રીવિયસ લેક્ચરમાં જ પણ તમને કીધું હતું કે જેની કોણીય વિભેદન સીમા નાની એના માટે રિઝોલ્વિંગ પાવર વધુ કહેવાય. એટલે જેનો થીટા નાનો એટલે ઓછા ખૂણે પણ જોઈ શકે. એટલે અહીંયા ડિસ્ટન્સ મિનિમમ એટલે બે વસ્તુનું વચ્ચેનું અંતર અત્યંત નાનું હોય અને એ નાના અંતરમાં જેની ક્ષમતા જે લેન્સની ક્ષમતા એવી હોય કે અત્યંત નાનું બંને વચ્ચેનું અંતર સૂક્ષ્મ હોવા છતાં પણ એને જોઈ શકે, સેપરેટ કરી શકે, તો એનો પાવર સારો કહેવાય. તો ડિસ્ટન્સ મિનિમમની વેલ્યુ જે મશીનની ઓછી એમ એનો પાવર વધુ. એનો મતલબ રિઝોલ્વિંગ પાવર ઇઝ ઇક્વલ ટુ 1 ડિસ્ટન્સ મિનિમમ થશે. તેથી રિઝોલ્વિંગ પાવર ઓફ માઇક્રોસ્કોપ ઇઝ ઇક્વલ ટુ આનું વ્યસ્ત એટલે શું થશે? 2 sin બીટા બાય 1.22 લેમ્બડા. આ રિઝોલ્વિંગ પાવરનું ઇક્વેશન થઈ. એટલે ઓમાં જે ડેલ્ટા થીટાનો વ્યસ્ત હતો એમાં અહીંયા ડિસ્ટન્સ મિનિમમ જે છે આવે એનો વ્યસ્ત તમારો રિઝોલ્વિંગ પાવર માઇક્રોસ્કોપનો થશે. હવે માઇક્રોસ્કોપને વધુ ક્ષમતાવાળું વધુ સારું બનાવવા માટે એની અંદર બે લેન્સની વચ્ચે એક સ્પેશિયલ પ્રવાહી ભરવામાં આવે ઓબ્જેક્ટિવ લેન્સ આગળ. એ જે પ્રવાહી છે એનો વક્રી ભવનાંક કાંઈક હોય. અત્યારે આપણે બંને વચ્ચેના લેન્સ ઓબ્જેક્ટિવ અને આઈપીસની વચ્ચે જે માધ્યમ છે ને હવા તરીકે કન્સિડર કરીએ છીએ એટલે તમારી તરંગ લંબાઈ લેમ્બડા થશે. વાસ્તવમાં જે પ્રકાશ વપરાય છે એની તરંગ લંબાઈ લેમ્બડાને બદલે જો તમે કોઈ વચ્ચે માધ્યમનો યુઝ કરો કે જેનો વક્રી ભવનાંક n છે
તો એ માધ્યમમાં તરંગની તરંગ લંબાઈ વક્રી ભવનાંકના ભાગની થઈ જાય એટલે આપણી તરંગ લંબાઈ હવે તરંગ લંબાઈ લેમડા ડેશ ઇઝ ઇક્વલ ટુ લેમડા નહીં રહેતા. જો હવામાં લેમડા હોય તો લેમડા બાય એન થઈ જાય, જ્યાં એન શું હોય, જે તે માધ્યમનો વક્રી ભવનાંક. તો આપણે માઇક્રોસ્કોપની અંદર એન વક્રી ભવનાંકવાળું પ્રવાહીનો જો મિત્રો ઉપયોગ કરીએ તો અહીંયા લેમડાને બદલે લેમડા બાય એન લખવું પડે, એટલે કે ઉપરના સૂત્રમાં આવું થઈ જાય 1.22 લેમડા બાય એન એટલે 2n સાઇન બીટા લેમડા બાય એન. એ જ રીતે અહીંયા પણ શું થઈ જાય, લેમડા બાય એન એટલે એન ઉપર વયો જાય એટલે અહીં શું થશે 2n સાઇન બીટા બાય 1.22 લેમડા. મિત્રો અહીં તમે જો 2n સાઇન બીટા અથવા તો અહીંયા 2n સાઇન બીટા જે આવે છે એમાં 2 તો કોન્સ્ટન્ટ છે, પણ જે n સાઇન બીટા છે એને માઇક્રોસ્કોપનો ન્યુમેરિકલ એપર્ચર કહેવાય. એટલે જેનો ન્યુમેરિકલ એપર્ચર સારો ઊંચો એનો રિઝોલ્વિંગ પાવર વધારે. આ ન્યુમેરિકલ એપર્ચર ઘણી વખત લેન્સની અંદર પણ લખેલું હોય. માઇક્રોસ્કોપ તમે લેવા જાઓ તો માર્કેટમાં તો એના બોક્સ ઉપર પણ અથવા તો તમને લેન્સની અંદર આ લખેલું જોવા મળે કે જેનો કારણ કે સાઇન બીટાની વેલ્યુ આપણી મર્યાદિત છે, સાઇનને 1 કરતાં વધારી નહીં શકો. તમારા હાથમાં શું છે, એનને વધારવું. સાઇન બીટાની વેલ્યુ મેક્સિમમ સાઇનનો અંતરાલ આપણને ખબર છે 1 કરતાં વધારે મળવાનો નથી, એટલે સાઇનની વેલ્યુ 1 કરતાં વધારે મળશે નહીં. એટલે તમારે રિઝોલ્વિંગ પાવર વધારવા માટે તમે આ સાઇન તમારા હાથમાં નથી, આ વધારવો તમારા હાથમાં નથી, કારણ કે મેક્સિમમ તમે 1 સુધી લઈ જઈ શકો. આ પણ તમારા હાથમાં એન છે, એટલે માધ્યમ જે છે વચ્ચે લેન્સની વચ્ચે એ એન વક્રી ભવનાંક ઊંચા વક્રી ભવનાંક વાળું જો માધ્યમ તમે બિલ્ડ કરી દો વચ્ચે, તો એને એ પ્રકારના એક ખાસ પ્રકારનું ઓઇલ આવે. આ પ્રકારના માઇક્રોસ્કોપને ઓઇલ ઇમર્શન માઇક્રોસ્કોપ કહેવાય. એટલે કે ખાસ પ્રકારનું ઓઇલ ભરવામાં આવે કે જેનો વક્રી ભવનાંક કંઈક 1 કરતાં હવા કરતાં વધારે હોય. એટલે સ્વાભાવિક છે કે ફોર એક્ઝામ્પલ લઈ લો, ચલો 1.3, તો આનો વક્રી ભવનાંક 1.3 થયો તો વાસ્તવિક જે હવા હોય એના કરતાં 1.3 ગણો એનો પાવર વધી ગયો, રાઈટ. દોઢો વક્રી ભવનાંક હોય તો 1.5 ગણો વક્રી ભવનાંક વધી ગયો. એટલે સ્પેશિયલ પ્રકારનું અંદર ઓઇલ ભરવામાં આવે અને જેનો વક્રી ભવનાંક ઊંચો હોય એવું ઓઇલ ભરી અને રિઝોલ્વિંગ પાવર વધારવાનો પ્રયત્ન કરવામાં આવે. એટલે એનો ઓલ ઓવર ગોલ શું હોય, એન સાઇન બીટા વધારવો, એટલે કે ન્યુમેરિકલ એપર્ચર વધારવું. ન્યુમેરિકલ એપર્ચર જેનો સારો એ માઇક્રોસ્કોપ વધુ સારું કહેવાય, એનો રિઝોલ્વિંગ પાવર સારો કહેવાય. તો આઈ હોપ બધાને આ વાત સમજાઈ ગઈ હશે માઇક્રોસ્કોપનો રિઝોલ્વિંગ પાવર એટલે શું. તો આજે એકદમ ટૂંકો અને નાનો ટોપિક હતો કે જેની અંદર તમારું રિઝોલ્વિંગ પાવર માઇક્રોસ્કોપનો શું છે, બે વસ્તુ સૂક્ષ્મ વસ્તુઓને સેપરેટ જોવાની જે ક્ષમતા છે એમાં જેનો ડીએમ નાનો એ માઇક્રોસ્કોપનું પાવર વધારે કહેવાય, તો ડીએમનો પાવર છે એના કરતાં વ્યસ્ત થાય. આ બે ઇક્વેશન ખાસ તો મગજમાં રાખવાના છે, ડિસ્ટન્સ મિનિમમ અને રિઝોલ્વિંગ પાવર, જેની અંદર એન સાઇન બીટા એનો ન્યુમેરિકલ એપર્ચર કહેવાય. તો આજે એકદમ ટૂંકો લેક્ચર છે, કારણ કે હવે પછીનો જે નેક્સ્ટ ટોપિક આવે છે એ પોલેરાઇઝેશન, એ બહુ લાંબો ટોપિક છે, એટલે આપણે અહીંથી આજે બ્રેક કરશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે વધારે આગળ ચર્ચા કરીશું.